રાજસ્થાની ખોબા રોટી, દહીં હલ્દી અને કેરેમલાઇઝ ડુંગળીની સ્લાઇસનું ક્રિસ્પી શાક. મોંમાં પાણી આવી ગયું ને? તો ચાલો આજે આપણે રાજસ્થાની ઓરિજિનલ સ્ટાઇલથી ખૂબ જ સ્વાદિષ્ટ આ વાનગીઓનું કોમ્બિનેશન બનાવીએ. બનાવવાની શરૂઆત ડુંગળીનું એક અનોખા શાકથી કરીએ, જેના માટે 3 થી 4 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. પ્રથમ ડુંગળીની બંને સાઈડ આ રીતે કાઢી ઉપરની સૂકી છાલ કાઢી લેવાની છે. અહીં મેં ચારેય ડુંગળીની છાલ કાઢી લીધા પછી હવે ડુંગળીને પહેલાં આ રીતે 4 ટુકડામાં કટ કરી લઈશું. હવે 4 ટુકડામાં કટ થઈ ગયા પછી એક ટુકડાને હાથમાં લઈ તેના બધા લેયર છે ને તે આ રીતે ખોલી અને અલગ કરી લેવાના છે. અહીં જુઓ, એક ડુંગળીના 4 ટુકડાના બધા લેયર અલગ થઈ ગયા છે. પણ જો ડુંગળી આ રીતે સાઇઝમાં થોડી મોટી હોય ને તો તેના 6 ટુકડા કરી લેવાના અને તેમાંથી પણ દરેક ટુકડાના લેયર અલગ કરી લેવાના છે. અહીં આ રીતે આ ટુકડા કરી અને લેયર અલગ થઈ ગયા છે. તો હવે શાક વઘારવા માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી ગરમ કરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન સૂકા મેથી દાણા, મીઠા લીમડાના પાનના ટુકડા અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી બધું મિક્સ કરશું. ડુંગળીના અલગ સ્વાદમાં ડુંગળીની મીઠાશ સાથે વઘારમાં ઉમેરેલા મેથી દાણાના બીટર ટેસ્ટને કારણે એક અલગ જ અને સરસ કોમ્બિનેશન બને છે, જે શાકને એક અનોખો સ્વાદ આપે છે. વઘારમાં સતરાઈ મેથી ડાર્ક ગોલ્ડન બ્રાઉન થવા લાગે ને અને રાઈ ફૂટી ઉપર આવે ને એટલે તેમાં ડુંગળીની સમારેલી સ્લાઇસ છે ને તે ઉમેરી દઈશું. ડુંગળીની બધી સ્લાઇસ ઉમેર્યા પછી તેમાં માત્ર અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈ બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. સહેજ એવું મિક્સ કર્યા પછી અત્યારે હવે પાણી કે બીજું કાંઈ પણ વધારે ના ઉમેરતા ઢાંકણ ઢાંકી માત્ર વરાળમાં 3 થી 4 મિનિટ આ શાકને ચડવા દઈશું. આ શાક ચડે છે ને એ દરમિયાન આપણે થાળીની બીજી વાનગી બનાવીએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં લગભગ 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરી જીરુંને તેલમાં મિક્સ કરી અને સાતળશું. જીરું વધારે ગોલ્ડન બ્રાઉન થાય ને તેવું સતરાઈ જાય ને એટલે એક લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા અને આદુના નાના ટુકડા વઘારમાં ઉમેરી દેવાના છે. હવે બંનેને વઘારમાં મિક્સ કરી સાતળશું. નોર્મલી આપણે બધી વાનગીમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરતા હોઈએ છીએ, પણ આજે આ દહીં હલ્દીમાં આદુ મરચાંના ઝીણા ટુકડા છે ને તે સ્વાદમાં એકદમ મસ્ત લાગે છે. આદુ મરચાં થોડા એવા સતળાઈ ગયા પછી તેમાં 4 થી 5 ફુદીનાના પાનના આવા નાના ટુકડા કરી અને ઉમેરી દેવાના છે. તેને પણ સહેજ એવા મિક્સ કરી દઈશું. હવે તેલમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈ વઘારમાં મિક્સ કરશું, જેથી મીઠાની ખારાશ સાથે તેલમાં હળદર ભળી જાય અને દહીં હલ્દીમાં હળદરની કચાશ ના લાગે. અહીં સહેજ એવું મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ જુઓ હવે બંધ કરી દેવાની છે. ત્યાર પછી 1 કપ જેટલું મોળું દહીં લઈ અને આ વઘારમાં ઉમેરી દઈશું. ગેસ બંધ છે પણ વઘાર ગરમ છે એટલે દહીંને વઘારમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો આ સમયે ગેસ ચાલુ હશે ને તો દહીં ફાટી જશે, માટે યાદ કરી અને ગેસ બંધ કરી અને એ પછી જ દહીં ઉમેરવાનું. આ દહીં હલ્દી એ ઓછા મસાલા સાથે બનતી એક સિમ્પલ વાનગી છે, પણ એક વખત બનાવી અને ચાખશો ને તો તેનો સ્વાદ છે ને તે મોંમાં રહી જશે, એ વાત ચોક્કસ. બસ દહીં હલ્દી બની અને તૈયાર છે. તો થોડી એવી સમારેલી કોથમીર વડે દહીં હલ્દીને ગાર્નિશ કરી લઈએ. માત્ર 3 થી 4 મિનિટમાં દહીં હલ્દી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે બીજી તરફ 3 થી 4 મિનિટમાં ચડવા રાખેલી ડુંગળી છે ને તે ચડી ગઈ છે. ઢાંકણ ખોલતા અહીં જુઓ, ડુંગળી છે તેને આપણે 3 થી 4 મિનિટમાં બિલકુલ મિક્સ નથી કરી. તેનું પણ એક કારણ છે, પણ હવે આ ડુંગળીને મિક્સ કરશું. મિક્સ કરતા અહીં જુઓ, ઉપર થોડા ગુલાબી ગોલ્ડન કલર સાથે ડુંગળીનો પહેલાં મિક્સ ના કર્યું હોવાથી નીચે તરફ ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે અને ડુંગળી કેરેમલાઇઝ થઈ છે, બિલકુલ બળી નથી. અને આ કેરેમલાઇઝ થયેલી ડુંગળીનો જ આ શાકમાં એક અલગ ખાસ સ્વાદ આવે છે અને આ શાકની એક ખાસિયત છે. આ શાકને મિક્સ કરતાં ડુંગળીના લેયરના અમુક લાઇટ ટુકડા તો અમુક કેરેમલાઇઝ થયેલા ડાર્ક ટુકડા છે તે મિક્સ થઈ એક અલગ જ સ્વાદ બનાવે છે. આ ડુંગળીના ટુકડા ચડી પણ ગયા છે. તો હવે મસાલામાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. બસ આટલા મસાલા ઉમેરી મસાલાને ડુંગળીમાં મિક્સ કરતા જઈ સાતળશું. હવે સાથે ઉપરથી 1 ચમચી ખાંડ પણ ઉમેરી દઈએ. માત્ર ખાંડ ઓગળી જાય ને બસ એટલું જ વધારે મિક્સ કરવાનું છે. હવે ઉપરથી સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈએ તો કેરેમલાઇઝ ડુંગળીનું કોરું ચટપટું શાક બની અને તૈયાર છે. અને ટોટલ માત્ર 5 થી 6 મિનિટ જેવો સમય થયો છે.
તો હવે આ બંને સાથે ખાઈ શકાય ને તેવી સ્પેશિયલ રાજસ્થાની ખોબા રોટી તેની ઓરિજિનલ રીતથી બનાવીએ. જેના માટે પોણો કપ ઘઉંનો ઝીણો એટલે કે રોટલીમાં વાપરીએ ને એ લોટ લેવાનો છે. તેની સાથે 1/4 કપ ઘઉંનો કરકરો લોટ લઈશું. અહીં મેં થોડો કરકરો લોટ વાપર્યો છે, પણ રાજસ્થાની ખોબા રોટી છે ને તે ફક્ત ઝીણા લોટમાંથી પણ બનાવી શકાય છે અને ફક્ત કરકરા લોટમાંથી બનાવી હોય ને તો તે પણ રીતે બનાવી શકાય છે. હવે આ બંને લોટમાં અડધી ટીસ્પૂન મીઠું અને મોણ માટે 2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. રાજસ્થાની ખોબા રોટી છે ને તે ઘીના મોણમાંથી બને છે, જેથી તે એકદમ બિસ્કિટ જેવી ક્રિસ્પી અને ફરસી હોય છે. લોટમાં ઘી અને મીઠું બંને મિક્સ થઈ ગયા પછી હવે 1/3 કપ પાણીમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. અહીં જુઓ, મસળતા આપણે પરોઠાનો કે ભાખરીનો લોટ બાંધીને તેવો કઠણ લોટ બંધાઈ ગયો છે. તો હવે બંને હાથ વડે લોટને મસળતા જઈ એકદમ કડક લુવો બનાવી અને તૈયાર કરી લેવાનો છે. અહીં હવે કડક લોટનો લુવો બની અને તૈયાર થઈ ગયો છે. તો પાટલી ઉપર સહેજ એવું તેલ ઉમેરી આ રીતે લુવાને વણવાની શરૂઆત કરશું. એ પહેલાં તેની કિનારીઓ પણ બાંધી લઈશું, કારણ કે આ લોટ કઠણ હોવાથી કિનારીઓ થોડી ફાટતી જશે. રાજસ્થાની ખોબા રોટી આવી જ કઠણ લોટમાંથી બને છે અને આવી આપણે ભાખરી બનાવીને તેવી જ થીક હોય છે. અહીં કઠણ લોટ હોવાથી સાઈડ વાળતા જઈને આ રીતે મોટી સાઈઝની રોટી બનાવી અને તૈયાર કરી લેવાની છે. બસ મોટી સાઈઝની રોટી વણાઈ ગઈ છે. તો સૌથી પહેલાં હવે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. પાછળની સાઈડ આ રીતે ચપ્પુ વડે વણાઈ ગયેલી આ જાડી રોટીમાં આ રીતે કટ લગાવી લેવાના છે. પાછળની સાઈડ આ રીતે કટ લગાવાઈ જઈને એટલે હવે ગેસની લો ફ્લેમ પર માટીનો તવો એટલે કે તાવડી ગરમ કરવા રાખી દઈશું. તાવડી ગરમ થાય ને એટલે તેમાં રોટલીની જે સાઈડ આપણે ચપ્પુ વડે કટ પાડ્યા હતા ને તેની ઉપરની સાઈડ એટલે કે આગળની સાઈડથી આ રોટલી છે ને શેકવા માટે ઉમેરી દઈશું. તમે કહેશો કે આમાં ખોબા રોટલી ક્યાં થઈ? કારણ કે આજે આપણે ઓરિજિનલ રાજસ્થાની રીતથી ખોબા રોટી બનાવીએ છીએ. લગભગ 30 સેકન્ડ કે 1 મિનિટ સુધી એક સાઈડ રોટી થોડી શેકાઈ ગયા પછી તાવડીમાં ઉમેરેલ થીક રોટીની સાઈડ ચેન્જ કરી દઈશું. હવે બીજી સાઈડ એટલે કે જે સાઈડ ચપ્પુ વડે કટ લગાવ્યા હતા ને તે સાઈડ ગેસની ફ્લેમ લો રાખી આ રોટીને એકદમ સરસ ચડવા દેવાની છે. લગભગ 1.5 થી 2 મિનિટ પછી સહેજ એવી રોટીને ઊંચી કરી અને જોશું. જુઓ, રોટીની આ સાઈડ શેકાઈ ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે, પણ હજી એકદમ ચડી જઈને ત્યાં સુધી શેકાવા દેવાની છે. અહીં આ જ રીતે શેકતા ટોટલ લગભગ 4 થી 5 મિનિટ જેવો સમય થયો છે. હવે જુઓ, ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર સાથે રોટી એક સાઈડ છે ને એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આ થીક રોટીને ગેસ પરથી નીચે ઉતારી એક ડીશમાં પહેલાં લઈ લઈશું. ડીશમાં રોટી રાખ્યા પછી જે સાઈડ એટલે કે ઉપરની સાઈડ રોટી ઓછી શેકી હતી ને તેમાં કિનારીએથી આ રીતે અંગૂઠા અને આંગળી વડે ચીપટી લઈ અને ડિઝાઇન બતાવવાની શરૂઆત કરશું. આવી રીતે અંગૂઠા અને આંગળી વડે બનતી ડિઝાઇનને લીધે ગુજરાતમાં કહેવાતી ચપટી ભાખરી કે પછી રાજસ્થાની ખોબા રોટી છે ને તે નોર્મલ ભાખરી કે રોટલી કરતાં અલગ પડે છે. આ રીતે ધીમે ધીમે ઉપર તરફ ડિઝાઇન પાડ્યા પછી હવે અંદરની તરફ પણ ડિઝાઇન પાડવાની શરૂઆત કરશું. ખોબા રોટી આવી ગુજરાતી ભાખરી જેવી થીક હોય છે અને તો જ તેમાં આવી રીતે ડિઝાઇન ઉપસાવી શકાય છે. પણ આ ડિઝાઇન બનાવવા સમયે ખોબા રોટી છે ને તે ગરમ હોવાથી અંદરથી બનતી વરાળના કારણે ગરમ પણ બહુ જ લાગે છે. જુઓ, ધીમે ધીમે કરતાં રોટીની ઉપરની સાઈડ ડિઝાઇન બની અને તૈયાર થઈ ગઈ છે. તો એક સાઈડ બનેલી ડિઝાઇન સાથે આ ખોબા રોટી હવે આપણે શેકવાની છે. જેના માટે ગેસની ફ્લેમ સાવ લો જ રાખતા જે સાઈડ ડિઝાઇન પાડી હતી ને તે સાઈડ રોટીને શેકાવા રાખીશું. એકદમ ધીમા ગેસે શેકાતા લગભગ 3 થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ખોબા રોટીની સાઈડ ઉચકાવી અને ચેક કરશું. જુઓ, કિનારી તરફ ડિઝાઇન છે ને તે શેકાઈ અને ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે, પણ હજી વચ્ચેની સાઈડથી ખોબા રોટી ઓછી શેકાણી છે. તો આપણે એક સરખી ગોલ્ડન બ્રાઉન ખોબા રોટી શેકાવા માટે માટીના તવા ઉપર આ રીતે ગ્રીલ ગોઠવી દઈશું અને તેના ઉપર ખોબા રોટી આ રીતે ગોઠવી દેવાની છે, જેથી કિનારી જેવી જ ખોબા રોટી વચ્ચેથી શેકાઈ જાય.
અહીં ગેસની લો ફ્લેમ પર ટોટલ 7 થી 8 મિનિટ શેકાયા પછી હવે જુઓ ગોલ્ડન બ્રાઉન કલર અને ઉપરથી ક્રિસ્પી પડ સાથે ખોબા રોટી શેકાઈ અને ડિઝાઇન એકદમ સરસ બની ગઈ છે. જોતા જ મોંમાં પાણી આવી જાય ને તેવી ખોબા રોટી શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ખોબા રોટીને તવા પરથી નીચે ઉતારી અને એક ડીશમાં લઈ લઈએ. ખોબા રોટીના લોટ બાંધવામાં પણ આપણે ઘી ઉમેર્યું છે અને અહીં ખોબા રોટીમાં ઘી લગાવવામાં પણ એકદમ વધારે જોઈશે અને આ રીતે બધી ડિઝાઇનમાં એકદમ સરસ ઘી લગાવીએ ને તો આ ખોબા રોટી ખાવાની એકદમ મજા આવી જાય છે. આજે આપણે ઓરિજિનલ રાજસ્થાની રીતથી ખોબા રોટી બનાવી છે અને તેની સાથે બનાવેલી હવે વાનગીઓ પણ પીરસી લઈએ. જેમાં પ્રથમ ગરમા ગરમ ઘીથી લસલસતી ખોબા રોટલી પીરસીએ, તેના સાથે ઓછા મસાલાવાળું અનોખા સ્વાદનું દહીં હલ્દી પણ પીરસી લઈએ, સાથે કેરેમલાઇઝ થયેલું ડુંગળીનું ચિપ્સનું શાક પીરસીએ. બસ આ 3 વસ્તુનું કોમ્બિનેશન એક થાળીનો અનોખો અને મસ્ત સ્વાદ બનાવે છે. તો ફ્રેન્ડ્સ, રાજસ્થાની રીતથી બનતી ખોબા રોટી, દહીં હલ્દી અને અનોખા શાકની ડીશ એક વખત જરૂરથી બનાવજો. સાથે જ અનોખા કોમ્બિનેશન સાથે બનતી આ ડીશ છે ને તે રોજબરોજ ઉપયોગમાં લેવી શકાય તેવી સરસ છે. આ વાનગી ઘરમાં બધાને ચોક્કસ ભાવશે જ. તમને આ બધી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને હા, અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.